जय माताजी। विद्यार्थी मित्रों, आ वीडियो लेक्चर में प्रसारमान प्रकरण चतुर्थक विचलन तेना सूत्रों अने 4.2 केटलाक दाखला समझावामां आव्या छे। विद्यार्थीओ, आंकड़ा शास्त्र छेल्ला लेक्चर में आपणे प्रसारमान चेप्टर पहेलू माप विस्तार अने 4.1 आखू पूर्ण करायो हतो। एनी साथे साथे स्वाध्यायनी अंदर सेक्शन बी अने सेक्शन सी नो एक एक दाखलो गणावड़ाव्यो हतो विस्तारनो। तो विस्तार ये प्रसारमान आपणुं पहेलू माप हतुं, राइट। प्रसारमान एटले चलन, के माहिती केटली फैलायेली छे, माहिती में चलन वधु छे कि माहिती में चलन ओछुं छे। चलन एटले के प्रसार, प्रसार वधु छे कि प्रसार ओछो छे। तो आजे आपणे भणवाना छीए बीजू माप, के जेने कहेवामां आवे छे चतुर्थक विचलन, राइट। आजे चतुर्थक विचलन छे एने अंग्रेजी में कहेवामां आवे छे क्वार्टाइल डेविएशन, राइट। क्वार्टाइल एटले चतुर्थक अने डेविएशन एटले के विचलन, बराबर। तो आनी अंदर स्पेसिफिकली छे शू ए आपणे समझाइए अने सूत्र भणावीए। पहला आपणे जोईशुं निरपेक्ष मापनुं सूत्र, राइट। चतुर्थक विचलन ए माप छे, तो एना पण बे माप छे, निरपेक्ष माप अने सापेक्ष माप। तो निरपेक्ष मापनुं सूत्र जोईए छीए, राइट। निरपेक्ष मापनुं सूत्र आपणे लखीए एनी पहेला समझाइए तमने। जेम के आ एक माहिती आपणने आपेली छे, राइट। आ चतुर्थको छे, माहितीना चार सरखा भाग करे, मिडलमां आवे क्यू टू, राइट। एटले के एम बन्ने एक छे, अहीं आवे क्यू थ्री अने अहीं आवे क्यू वन, तो चार सरखा भाग करे। तो तमे जो क्यू वन नी वेल्यू सौथी नानी होय, पछी क्यू टू नी आवे अने पछी क्यू थ्री नी आवे, क्यू थ्री सौथी मोटो होय, राइट। तो तमे जो कि आ जे चतुर्थक विचलन छे ने, ए क्यू थ्री थी एम अने क्यू वन थी एम, आ बन्ने वच्चेनुं जे अंतर छे ने, आ बन्ने वच्चेना अंतरनो सरेराश छे, राइट। तमे जो क्वार्टाइल डेविएशन क्यू डी, तो निरपेक्ष मापनुं सूत्रनी अंदर आपणे क्यू डी लखीशुं, का तो चतुर्थक विचलन। तो तमे जो क्यू थ्री मोटा छे तो एमांथी एम बाद करी शकाय, तो क्यू थ्री माइनस एम, ओके। अहीं एम मोटा छे, मारे एम थी क्यू वननुं अंतर जोईए, तो मारे एम मांथी क्यू वन बाद करवुं पड़े, तो एम माइनस क्यू वन, बराबर, राइट। हवे मने आ बन्ने अंतरोनो सरेराश जोईए, तो प्लस बे, बे संख्या छे तो मने आने केटला वडे भागवुं पड़े, बे वडे, राइट। आ सूत्र एटला माटे मैं लखायुं के घणी वखत छे ने नाना दाखलाओमां आवी बाबतो आपणने आपेली होय ने आपणने कह्युं होय चतुर्थक विचलन शोधो, तो तमे कन्फ्यूज थई जाओ कि अहींया एमनो उपयोग कई रीते करवानो, राइट। हवे आ सूत्र छे, आ सूत्रनो आपणे हजी सादुरूप आपीए, सादुरूप मतलब कि अहींया जे प्लस छे अहींया कंस आपणे काढी दईए, तो क्यू थ्री माइनस एम प्लस एम, तो प्लस एम प्लस माइनस माइनस, तो माइनस क्यू वन भागाकारमां बे, माइनस एम ने प्लस एम एटले माइनस प्लस कैंसल, तो सूत्र आपणुं शुं थई गयुं, क्यू थ्री माइनस क्यू वन भाग्या बे, मतलब के चतुर्थक विचलनुं निरपेक्ष माप तमे बे सूत्रों वडे गोती शको छो। पहेलुं सूत्र आ छे अने बीजुं सूत्र आ छे, राइट। हवे चतुर्थक विचलनुं क्यूं माप जोवानुं छे आपणने, सापेक्ष माप। तो सापेक्ष मापनुं सूत्र जोईए छे सामेना पाना ऊपर, राइट। तो अहीं आपणे लखी દઈએ છીએ સાપેક્ષ માપ ચતુર્થક વિચલનનું, રાઈટ। તો ચતુર્થક વિચલનના સાપેક્ષ માપને શું થઈ જશે નામ? ચતુર્થક વિચલનાંક, બરાબર। તો ચતુર્થક વિચલનાંક બરાબર સૂત્ર આ પ્રમાણે આવશે, ક્યુ થ્રી માઇનસ ક્યુ વન ભાગાકારમાં ક્યુ થ્રી પ્લસ ક્યુ વન, રાઈટ। તો તમે જો સૂત્રો પણ સહેલા છે, દાખલાઓ પણ સહેલા હશે, બટ પ્રોબ્લેમ એ જ કે લાસ્ટ ચેપ્ટરની જેમ આ ચેપ્ટરમાં જો ચતુર્થક વિચલન ગોતવાનું આવે તો આપણને ક્યુ થ્રી અને ક્યુ વન આ બંને પહેલાં ગોતવું પડશે, રાઈટ। આપણે સ્ટાર્ટ કરીએ છીએ 4.2, બિકોઝ વી હેવ કમ્પ્લીટેડ 4.1 ઇન અવર લાસ્ટ લેક્ચર। આપણે 4.1 પતાવી નાખ્યું છે, તો 4.2 સ્ટાર્ટ કરીએ। પહેલો દાખલો, એક નિશાનબાજ એક સ્પર્ધાની પૂર્વ તૈયારી કરતી વખતે છેલ્લા 10 પ્રયત્નોમાં તેનું નિશાન નીચે જણાવેલ અંતરથી ચૂકી જાય છે, રાઈટ। તો આ બધા અંતર છે સેન્ટીમીટર મિલીમીટરમાં। આ માહિતી પરથી નિશાન ચૂકના માપનું ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક શોધો,
तो पहला तो चतुर्थक विचलन और चतुर्थक विचलनांक शोधता पहला अपने क्यू थ्री और क्यू वन आ बने अपने गोठवू पड़े। राइट, तो सौथी पहला तो आ बधी ज माहिती ने अपने कया क्रम में गोठवू पड़े, गोठवू पड़े चढ़ता क्रम में। तो अँ आप लखी दी है कि चढ़ता क्रम में गोठवता, बराबर। तो चढ़ता क्रम में फटाफट गोठवी दी है, सौथी नानकड़ू है पंदर। राइट, पंदर पछी छे अठार। राइट, अठार पछी छे वीस। वीस पछी छे चौबीस। चौबीस पछी छे पच्चीस। पच्चीस पछी छे सत्यावीस। सत्यावीस पछी छे बत्रीस। बत्रीस पछी छे पैंतीस। पैंतीस पछी छे छत्रीस। अने छत्रीस पछी छे एकतालीस। गणी लीए एक बे त्रण चार पाँच छ सात आठ नौ दस। राइट, दसे दस थी गया। हमें तमे जो आ बधी अवर्गीकृत माहिती छे तो क्यू वन सूत्र खबर छे ने। राइट, क्यू वन आ प्रमाणे आवशे। क्यू वन बराबर वन कौंस में आवशे एल एन प्लस वन भागाकार में चार में अवलोकननी किंमत, बराबर। राइट, तो वन एमना एम ज एन बराबर के दस, तो दस प्लस एक भागाकार में चार एटले अगियार भाग्या चार आए। डायरेक्ट अँ आप आंसर लखीए छे अगियार भाग्या चार के, बराबर। तो अँ आप जो लीए अगियार भाग्या चार के, अगियार भाग्या चार કેટલો આવે છે બે પોઈન્ટ પંચોતેર। તો અહીંયા આ રીતે આવશે બે પોઈન્ટ પંચોતેરમાં અવલોકનની કિંમત। રાઈટ, તો જ્યારે પોઈન્ટમાં આ પ્રમાણે આવે તો બે પોઈન્ટ પંચોતેરમાં આપણને કંઈ અવલોકન મળવાનું નહીં, તો આ ટાઈમે શું કરવાનું છે ખબર છે ને। રાઈટ, હું અહીંયા લખી દઉં છું, એના પછી આપણે કેલ્ક્યુલેશન કરીએ। અહીંયા આ પ્રમાણે લખાશે બેમાં અવલોકનની કિંમત પછી પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર, રાઈટ, કૌંસમાં ત્રણમાં અવલોકનની કિંમત। રાઈટ, બીજું પછી ત્રીજું આવે ને માઇનસ બેમાં અવલોકનની કિંમત। રાઈટ, આ પ્રમાણે આવશે કૌંસ। તો તમે જો કે બેમાં અવલોકનની કિંમત કેટલી છે અઢાર અને ત્રીજા અવલોકનની કિંમત છે વીસ। રાઈટ, તો અઢાર તો એમના એમ જ આવશે, પછી આવશે પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર, બરાબર। હવે ત્રણમાં અવલોકનની કિંમત કેટલી છે વીસ, માઇનસ બેમાં અવલોકનની કિંમત કેટલી છે અઢાર। તો અહીંયા અઢાર એમના એમ જ પ્લસ ઝીરો પોઈન્ટ પંચોતેર, વીસમાંથી અઢાર જાય તો બે, ઝીરો પોઈન્ટ પંચોતેર ગુણ્યા બે કરીશું તો એક પોઈન્ટ પાંચ આવશે। રાઈટ, તો અહીંયા આપણો ક્યુ વન આપણને મળી જાય છે, કેટલો મળી જાય છે ઓગણીસ પોઈન્ટ પાંચ। રાઈટ, તો જે પ્રમાણે આપણે ક્યુ વન ગોત્યું છે એ જ પ્રમાણે હવે આપણને શું ગોતવાનું છે ક્યુ થ્રી। રાઈટ, ક્યુ થ્રીની કેલ્ક્યુલેશન હું અહીંયા બાજુમાં કરું છું। તો ક્યુ થ્રી બરાબર સૂત્ર શું આવશે, ત્રણ એમના એમ જ કૌંસમાં આવશે એન પ્લસ વન ભાગાકારમાં આવશે ચાર માં અવલોકનની કિંમત, બરાબર। રાઈટ, તો ત્રણ એમના એમ જ એન બરાબર આપણને ખબર છે દસ છે, તો દસ પ્લસ એક ભાગ્યા ચાર। રાઈટ, તો અહીંયા આપણે ડાયરેક્ટ આન્સર લખીએ અગિયાર ભાગ્યા ચાર બે પોઈન્ટ પંચોતેર આવે છે, બે પોઈન્ટ પંચોતેરને ગુણ્યા ત્રણ કરી દઈએ તો ગુણ્યા ત્રણ બરાબર આઠ પોઈન્ટ પચીસ। તો અહીંયા આપણે લખી દઈએ છીએ આઠ પોઈન્ટ પચીસમાં અવલોકનની કિંમત। રાઈટ, હવે આઠ પોઈન્ટ પચીસ આવ્યું છે તો આપણને કઈ રીતે કેલ્ક્યુલેશન કરવાનું છે આપણને ખબર છે ને। રાઈટ, પોઈન્ટમાં આવ્યું છે આઠમું અવલોકન તો આવી રહ્યું પાંત્રીસમું છે અને નવમું કેટલું છે છત્રીસમું છે। તો અહીંયા આ પ્રમાણે કેલ્ક્યુલેશન થશે આઠમાં અવલોકનની કિંમત। રાઈટ, પછી પ્લસ ઝીરો પોઈન્ટ પચીસ છે તો ઝીરો પોઈન્ટ પચીસ, એના પછી કૌંસમાં નવમાં અવલોકનની કિંમત, બરાબર। મારી પાસે જગ્યા ઓછી છે એટલે મારે આ પ્રમાણે કેલ્ક્યુલેશન કરવું પડે છે, બટ તમે છૂટું છવાઈ લો સારું આમ દેખાય ને। રાઈટ, નવ પછી આઠ આવે તો આઠ, આઠમાં એટલે પાછળની સાઈડ આઠ આવે, આઠમાં અવલોકનની કિંમત। રાઈટ, આઠમાં અવલોકનની કિંમત એ શું થશે માઇનસ એમાંથી નવમાંથી, તો આઠમાં અવલોકનની કિંમત આપણને આપેલી છે કેટલી આપેલી છે પાંત્રીસ, તો પાંત્રીસ પ્લસ ઝીરો પોઈન્ટ પચીસ કૌંસમાં આવશે છત્રીસ, એ નવમાં અવલોકનની કિંમત છે માઇનસ આઠમાં અવલોકનની કિંમત પાંત્રીસ। રાઈટ, તો પાંત્રીસ એમના એમ જ, રાઈટ, ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા એક તો ઝીરો પોઈન્ટ પચીસ,
राइट, केम के 36 35 जाए तो एक आए, एक जोड़े गुणाकार थे तो ये संख्या आए, तो अँ आपने मिली जाए अपने क्यू थ्री के मिली जाए 35.25। राइट, हमें अपने आना आधार शूँ गोतवा है, चतुर्थक विचलन और चतुर्थक विचलन। राइट, मैं आ एटला माटे गण्यू, राइट, केम के आ दाखलानी अंदर आ रीतनुं छे, तमने रिविजन थी जाए, तमने याद आ जाए एनी माटे। राइट, हवे आपणे शू कैलक्युलेशन करीशुं चतुर्थक विचलन। राइट, तो अहींया आपणे सौथी पहेला लखीशुं क्यू डी नो सूत्र, तो क्यू डी बराबर सूत्र शू छे, क्यू थ्री माइनस क्यू वन भागाकार में बे। राइट, तो 35.25 माइनस 19.5 भागाकार में बे। राइट, हूँ डायरेक्ट आंसर ज लखू छू क्यू डी नो। राइट, अने क्यू डी है निरपेक्ष माप है, निरपेक्ष मापनी एकम में दर्शाई शकाय, तो 35.25 माइनस के 19.5। राइट, 15.75 भाग्या बे, तो 7.88 आवशे, 5 एटला माटे 7 में एक उमेरी दिए, तो निरपेक्ष माप आ प्रमाणे आवशे 7.88 शू आवशे मिलीमीटर, एकम में दर्शाई शकाय बराबर। हवे निरपेक्ष माप आपणने मळी गयुं ने, तो हवे आपणे सापेक्ष माप गोतीशुं। सापेक्ष मापनुं सूत्र आ प्रमाणे छे, चतुर्थक विचलनांक। राइट, चतुर्थक विचलनांकनुं सूत्र आपणे अत्यारे जोयुं शू छे, क्यू थ्री माइनस क्यू वन भागाकार में क्यू थ्री प्लस क्यू वन। राइट, तो क्यू थ्री माइनस क्यू वन 35.25 माइनस 19.5 अने भागाकार में 35.25 प्लस 19.5। राइट, एक जी स्टेप लखीशू, एना पछी आपणे आंसर लखीशू 35.25। उभर करी लीए फटाफट, 35.25 माइनस 19.5 तो 15.75। राइट, हवे 35.25 प्लस 19.5, राइट, तो 54.75। राइट, तो अहीं पहलू जे छे ने एनी अंदर आवशे 15.75, भागाकार में आवशे 54.75, तो अहीं आपणे आपणो जवाब मळी जशे शेनो, चतुर्थक विचलनांक। राइट, तो तमे जुओ कि कोईपण प्रकारनुं आवृत्ति वितरण होय, तो आवृत्ति वितरण नी अंदर जो तमने क्यू वन अने क्यू वन क्यू थ्री आ बे सारी रीते गोतता आवड़े छे, राइट, तो तमारो आंसर खूब झड़पथी आवी जशे चतुर्थक विचलन अने चतुर्थक विचलनांक। 15.75 भाग्य 54.75 केटलो जवाब आवे छे, 0.29 बराबर ने, तो अहीं आपणो आ दाखलो पूर्ण थई जाय छे। राइट, आ 0.29 ने आपणने मिलीमीटर में दर्शाई शकाता नथी, एनुं रीजन ए छे कारण कि आ सापेक्ष माप छे बराबर। आ 4.1 पहेलो दाखलो आपणो पूर्ण थई गयो छे, हवे आपणे जोवाना छे 4.2 बीजा नंबरनो दाखलो। ए आ प्रमाणे छे, एक शाळाना 43 વિદ્યાર્થીઓને મેળવેલા ગુણના નીચે આપેલ આવૃત્તિ વિતરણ પરથી ગુણનું ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક શોધો। રાઈટ, આ બંને ગોતવાના છે, તો ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક ગોતતા પહેલાં આપણને ક્યુ વન અને ક્યુ થ્રી ગોતવું પડે, તો તમે જો કે એ ક્યુ વન અને ક્યુ થ્રી ગોતવા માટે આપણને સીએફઆઈનું ખાનું બનાવવું પડશે। આ જે એફઆઈ છે ને આ વિદ્યાર્થીઓની સંખ્યા છે, ને ગુણ છે એ આપણું એક્સઆઈ છે બરાબર। આમાંથી આપણને ક્યુ વન અને ક્યુ થ્રી મળશે, તો 4 11 11 ને 15 26 26 ને 8 34 34 ને 7 41 41 ને 2 43 ને n બરાબર 43। રાઈટ, તો આની માટે પણ એ જ આપણે અવર્ગીકૃતવાળું સૂત્ર અપ્લાય થશે। સૌથી પહેલાં જોઈએ છીએ ક્યુ વન, તો એની માટેનું સૂત્ર છે 1, રાઈટ, n પ્લસ 1 ડિવાઇડેડ બાય 4। રાઈટ, 4 કેટલા માટે ડિવાઈડ કર્યું, કેમ કે ક્યુ છે એટલા માટે, માં અવલોકનની કિંમત બરાબર। તો ક્યુ વન આપણે ફાઇન્ડ આઉટ કરીએ ફટાફટ, એક એમના એમ જ, એન બરાબર કેટલા છે, 43 + 1/4 તો કેટલા આવશે, 43 + 1 44, 44માંથી 44 / 4 કરીશું તો કેટલા આવશે, 11, તો શું આવશે, 11માં અવલોકનની કિંમત, ને સીએફઆઈમાં ચેક કરવાનું કે 11માંનો સમાવેશ કઈ સીએફઆઈમાં થાય છે, તો બીજા નંબરના અવલોકનની અને બીજા નંબરનું અવલોકન છે 20, માટે ક્યુ વન બરાબર આપણને આન્સર મળી ગયો છે કે કેટલો છે, 20। રાઈટ, આને આપણે એકમમાં દર્શાવી શકાય છે, 20 ગુણ આવશે। રાઈટ, મેં પાછળના દાખલામાં આ ક્યુ વન અને ક્યુ થ્રીને મેં દર્શાવ્યા નહોતા, બટ આ બીને દર્શાવી શકાય છે, યાદ રાખજો, 19.5 મિલીમીટર ને 35.25 મિલીમીટર, કેમ કે આ બધા કંઈ સાપેક્ષમાં આપ નથી, આ તો બેઝિક અવલોકન કહેવાય બરાબર। હવે આપણે ક્યુ થ્રી ગોતીશું, ક્યુ થ્રીનું સૂત્ર આ પ્રમાણે થશે, 3
કૌંસમાં આવશે એન પ્લસ વન ભાગાકારમાં આવશે ચાર માં અવલોકનની કિંમત, રાઈટ? અવલોકનની કિંમત ત્રણ એમના એમ લખી કાઢીએ છીએ, બરાબર? અહીંયા કેલ્ક્યુલેશન કરીએ છીએ, 43 + 1 ભાગાકારમાં ચાર, તો 43 + 1 કેટલા થાય? 44, 44 / 4 કરીશું તો 11, અને 11 × 33, તો અહીંયા આવશે 33માં અવલોકનની કિંમત, રાઈટ? હવે આપણે 33 ક્યાં જોવાનું છે? CFIમાં જોવાનું છે, તો CFIમાં જોઈએ છે તો 34માં 33નો સમાવેશ થાય અને એની સામેનો અવલોકન 40 છે, એટલા માટે Q3 બરાબર આપણને કેટલા ગુણ મળશે? 40 ગુણ. આપણને કંઈ Q1 અને Q3 ગોતવાનું નથી કહ્યું, આપણને ચતુર્થક વિચલન ગોતવાનું કહ્યું છે, રાઈટ? પણ Q1 અને Q3ના આધારે આપણે ગોતી શકાય, તો હવે આપણે ગોતવાના છીએ QD. QD એટલે કે ચતુર્થક વિચલન નિરપેક્ષ માપ, કે જેનું સૂત્ર છે Q3 - Q1 / 2, રાઈટ? તો કેલ્ક્યુલેશન કરીએ છીએ, Q3 આપણને મળ્યું 40 - 20/2, 40માંથી 20 જાય તો 20/2, બરાબર જવાબ કેટલો આવે? 10 ગુણ, રાઈટ? તો 10 ગુણ એ આપણો ચતુર્થક વિચલન છે, બરાબર. આના પછી આપણને ગોતવાનું છે ચતુર્થક વિચલનાંક, રાઈટ? તો હવે આપણે ચતુર્થક વિચલનાંક ગોતીએ છીએ. ચતુર્થક વિચલનાંકનું સૂત્ર છે Q3 - Q1, બરાબર, ભાગ્યા એને આપણે ભાગીશું કોની વડે? Q3 + Q1, તો Q3 + Q1. Q3 કેટલા છે? 40 - 20, ભાગાકારમાં આવશે 40 + 20, તો 40 - 20 કેટલા છે? 20, અને 40/20 કેટલા આવશે? 60. 0 0 ગયા, 2/6 એટલે 1/3 કહી શકાય, 1/3 એટલે કેટલો જવાબ આવે? 0.33. ઓકે, આ આપણને શું મળી ગયું? આપણું ચતુર્થક વિચલનાંક. અહીંયા આપણો બીજો દાખલો પણ શું થઈ જાય છે? પૂર્ણ. એટલે આ ચતુર્થક વિચલનને વિચલનાંક સિમ્પલ જ કહેવાય. કેમ કે આ બંને ડિપેન્ડ કરે છે Q1 અને Q3, અને Q1 અને Q3 આપણે કહેવાય ને કે એની ગણતરી કરતાં શીખી ગયા છે છેલ્લા ચેપ્ટરમાં, રાઈટ? તમે જો, મેં અહીંયા આને ગુણ વડે દર્શાવ્યું, પણ આને મેં ગુણ વડે દર્શાવ્યું નથી, કેમ કે આ સાપેક્ષ માપ છે. એ જ રીતે 4.2નો આપણને ત્રીજા નંબરનો દાખલો આપેલો છે, એમાં આપણને કહ્યું છે કે એક રેસ્ટોરન્ટમાં કોઈ એક દિવસે આવતા 200 ગ્રાહકોએ નાસ્તાના બિલ તરીકે ચૂકવેલ રકમનું વિતરણ નીચે મુજબ છે. આ માહિતી પરથી ગ્રાહક દ્વારા એક દિવસમાં ચૂકવાયેલ રકમનું ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક શોધો. તો ચૂકવેલ રકમ એ આપણું શું છે? વર્ગ, રાઈટ? XI ગોતવાની તો આપણને જરૂર નહીં, કેમ કે આ સતત આવૃત્તિ વિતરણ છે, રાઈટ? આ કહેવાય ને કે વર્ગીકૃત આવૃત્તિ વિતરણ છે. તો આમાં Q1 અને Q3 ગોતવા માટે પેલું લાંબુ એવું સૂત્ર આવશે, L + 1 n/4 - CFI / FI × C, અને Q3 માટે L + 3 n/4 - CFI / FI × C, રાઈટ? તો તમે જો કે આ દાખલો હું હોમવર્કમાં આપું છું, કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મેસેજ કરી દેજો, કોલ કરી દેજો, કમેન્ટ કરી દેજો, રાઈટ? પણ આ દાખલો હોમવર્કમાં છે, અને સ્વાધ્યાયમાં આના જેવા જે બીજા દાખલાઓ છે, રાઈટ, જે તમે જાતે ગણી શકતા હોય એ તમારે જાતે ગણવાને છે. અને બીજી તમને બધાને એક જ માહિતી આપવાની છે કે આપણે તમારું ટ્યુશન આ સ્ટાર્ટ કર્યું હતું આ પ્રમાણે ઓનલાઈન યુટ્યુબ પર 18 જૂનથી, રાઈટ? 18 જૂને આપણે પહેલો લેક્ચર મૂક્યો હતો, એના પ્રમાણે 18 જૂન, પછી જુલાઈ, અને પછી અત્યારે ઓગસ્ટ, રાઈટ? તો આપણે 2-2.5 મહિનાથી ચલાવી રહ્યા છીએ, 2 મહિના ગણી લો, 2-2.5 મહિના, રાઈટ? આજે 28 ઓગસ્ટ થઈ, તો હવે તમને આપણે 10 સપ્ટેમ્બર સુધીનું વેકેશન આપીએ છીએ, રાઈટ? વેકેશન એટલે વિડીયો મૂકવામાં નહીં આવે, લેક્ચર મૂકવામાં નહીં આવે, બટ એ છે કે આપણે જેટલું પણ ચલાવ્યું છે સ્ટેટમાં અને અકાઉન્ટમાં, એમાંથી આપણે 50-50 માર્ક્સની એક્ઝામ ગોઠવવાના છીએ આ 10 સપ્ટેમ્બર દરમિયાન, કે જેની માહિતી તમને જિજ્ઞેસર આપશે, જિજ્ઞેસર જ તમને એક્ઝામનું પેટર્ન પણ કહેશે, રાઈટ? અને એક્ઝામના ટાઈમે પેપર એ તમને મોકલી આપશે કે જેની તૈયારી અને એક્ઝામ તમારે સારી રીતે આપવાની છે. 10 સપ્ટેમ્બર પછી, રાઈટ, આપણે યુટ્યુબ પર લેક્ચર લેવાશે કે જીઓ મીટ ઉપર કઈ રીતે છે એ ત્યારે તમને માહિતી આપવામાં આવશે, અને એ પ્રમાણે આપણે આગળ વધીશું. આજની માટે આટલું જ. જય માતાજી.